બધા જ ગુજરાતીઓની મનપસંદ અને સ્વાદથી ભરપૂર એવી આજે આપણે ફાડા લાપસી બનાવીશું। ઘણા લોકો આને ઓરમુ પણ કહેતા હોય છે। ગુજરાતી ઘરોમાં કોઈ પણ પ્રસંગ કે સારા કાર્યોની શરૂઆત સૌથી પહેલાં લાપસી જ બનાવવામાં આવે છે। તો આજે આપણે ફાડા લાપસી બનાવીશું। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલમાં। ફાડા લાપસી બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક વાટકી ઘઉંના ફાડા લેશું। છે આ રીતના હોય છે। ઘણા લોકો આને કણકું પણ કહેતા હોય છે। ઘરની કોઈ એક વાટકી સેટ કરી લેવી, તે ઉપરથી જ બધું માપ લેશું। આપણે આજે આ લાપસી કુકરમાં બનાવશું, જેથી તે જલ્દીથી બની જાય। તો પહેલાં કુકરમાં 1 ચમચા જેટલું ઘી નાખશું અને હવે આપણે જે વાટકી એક ઘઉંના ફાડા રાખ્યા છે લઈને તે નાખશું। તો હવે ફાડાને ઘીમાં સારી રીતે શેકી લેવાના છે। સતત હલાવતા રહેવું, જેથી ફાડા બળે નહીં। તો ફાડાનો કલર થોડો એવો બદલાઈ ન જાય ત્યાં સુધી શેકવાનું છે। ફાડા શેકવા માટે આપણે ગેસની ફ્લેમ સાવ ધીમી રાખવી, જેથી ફાડા બળે નહીં અને અંદર સુધી તે શેકાઈ જાય। અને જો ગેસની ફ્લેમ વધારે રાખીને તમે ફાડા શેકશો તો ઉપરથી તો શેકાઈ જશે, પણ જ્યારે લાપસી બની જશે ત્યારે અંદરથી લાપસી કાચી લાગશે। તેથી સારી રીતે શેકવું। તો તમે જોઈ શકો છો કે ફાડાનો કલર થોડો એવો બદલાઈ ગયો છે। આપણે ફાડાને શેકવામાં 3 મિનિટ જેટલો સમય લાગ્યો છે। ઘઉંના ફાડા ઘીમાં સારી રીતે શેકાઈ ગયા છે। હવે આપણે ફાડાને બાફવા માટે પાણી ઉમેરશું। તો જે વાટકીથી આપણે ઘઉંના ફાડા લીધા છે તે જ વાટકીના માપથી 4.5 વાટકી જેટલું પાણી ઉમેરશું। તો આપણે 4.5 વાટકી જેટલું પાણી ઉમેરી દીધું છે। હવે પાણીને સારી રીતે ઉકળવા દેશું। તો હવે લાપસીની એકદમ ફ્લેવર સારી આવે તે માટે 1 એલચીને આ રીતે હાથની મદદથી ખોલીને એડ કરશું અને અડધી ચમચી વરિયાળી ઉમેરશું। ફાડા લાપસીમાં વરિયાળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો જરૂરથી ઉમેરજો। હવે પાણીને સારી રીતે ઉકળવા દેશું, પછી જ આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દેશું, જેથી કરીને પાણી ઉભરાય નહીં। કોઈ પણ વસ્તુ કુકરમાં બાફવા મૂકો ત્યારે ઉભરો આવી જાય પછી જ કુકરનું ઢાંકણું બંધ કરવું, જેથી ઉભરાય નહીં। તો તમે જોઈ શકો છો કે પાણી સારી રીતે ઉકળી ગયું છે। હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દેશું અને 2 સીટી થવા દેશું। કુકરમાં 2 સીટી થઈ ગઈ છે। હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું। તો હવે કુકરમાંથી બધી હવા સારી રીતે નીકળવા દેશું। તો તમે જોઈ શકો છો કે કુકરમાંથી બધી હવા નીકળી ગઈ છે। હવે કુકર ખોલીને જોઈ લઈએ। તો તમે જોઈ શકો છો કે ઘઉંના ફાડા સારી રીતે ચડી ગયા છે। એકવાર સારી રીતે હલાવી લેશું। હવે લાપસીની મીઠાશ માટે આપણે 3 ચમચી જેટલી ખાંડ ઉમેરશું અને 1 ચમચી ગોળ ઉમેરશું। આ લાપસી તમે એકલી ખાંડથી પણ બનાવી શકો છો અને એકલા ગોળનો પણ ઉપયોગ કરી શકો છો। હું અહીં ખાંડ અને ગોળ બંનેનો ઉપયોગ કરું છું। તો ખાંડ અને ગોળ બંને ઉમેરી દીધું છે। હવે ગરમીના કારણે ખાંડ અને ગોળનું પાણી થશે, તેથી આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દઈશું અને બધું જ પાણી બાળી દેવાનું છે। ગેસની ફ્લેમ વધારે રાખશો તો ચાસણી આવી જશે અને લાપસીમાં ચીકાશ આવી જશે, તેથી ગેસની ફ્લેમ ધીમી જ રાખવી। તો તમે જોઈ શકો છો કે બધું પાણી સારી રીતે બળી ગયું છે અને લાપસી પણ થોડી થોડી છૂટી થઈ ગઈ છે। હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને આ સમયે ગેસ પણ બંધ જ રાખવાનો છે। આનાથી આપણી લાપસી એક તો છૂટી બનશે અને ખાંડની મીઠાશ બધા ફાડામાં આવી જશે। જ્યાં સુધી લાપસીને જમવા માટે ઉપયોગમાં ન લેવી હોય ત્યાં સુધી કુકરનું ઢાંકણું બંધ જ રહેવા દેવું, જેથી કરીને આપણી લાપસી ગરમ પણ રહે અને એકદમ ખીલી બની જાય। તો હવે કુકરનું ઢાંકણું ખોલીને જોઈ લઈએ। તો તમે જોઈ શકો છો કે આપણી લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે। હવે લાપસીનો સ્વાદ વધારવા માટે આપણે ઉપરથી ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું। તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો, કાજુ, બદામ કે કંઈ પણ, અને ડ્રાયફ્રૂટ નહીં ઉમેરો તો પણ લાપસી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે। હવે 1 ચમચી જેટલું ટોપરાનું ખમણ નાખી દઈશું। આ પણ ઓપ્શનલ છે। આ લાપસીમાં બીજી કશી જ વસ્તુની જરૂર નથી પડતી, એમનેમ પણ લાપસી ખૂબ જ સરસ લાગે છે। તો તમે જોઈ શકો છો કે લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે। લાપસી એકદમ ખીલી પણ બની છે અને સારી રીતે ચડી પણ ગઈ છે।
તો આ રીતે એકવાર લાપસી જરૂરથી બનાવજો, અને જો તમે પહેલીવાર લાપસી બનાવતા હોય તો આ રીત જરૂરથી ફોલો કરજો. તમારી લાપસી ખૂબ જ સરળતાથી બની જશે. હવે લાપસીને સર્વ કરી લઈએ. બધા જ ગુજરાતીઓની મનપસંદ અને સ્વાદથી ભરપૂર એવી આપણી લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે. એકવાર આ રીતે લાપસી જરૂરથી બનાવજો, તમને બધાને ખૂબ જ પસંદ આવશે. કોઈ મહેમાન આવે ત્યારે અથવા તો ક્યારેય પણ કંઈ ગળ્યું ખાવાનું મન થાય તો આ લાપસી જરૂર બનાવજો. તમે બધા મારા વિડીયો જોતા હોય અને જો તમને મારી રેસિપી પસંદ આવતી હોય અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. હવે ગરમા ગરમ લાપસીમાં ઉપરથી 1 ચમચી જેટલું ઘી નાખી દેશું. લાપસીને ઘી સાથે ખાવાની તો એક અલગ જ મજા આવે છે. અને હવે ઉપરથી થોડા એવા કાજુ બદામની કતરણ અને થોડા એવા ટોપરાના ખમણથી ગાર્નિશ કરી દેશું. તો આપણી લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે. મારી આજની રેસિપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક અને શેર જરૂરથી કરજો. અને જો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવી રેસિપી સાથે. આવજો.